નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં। આજે આપણે જોઈશું આજનો રાશિફળ તારીખ 24/6/2021 એપિસોડ 312। નવા અને લેટેસ્ટ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરો, જેથી નવા વિડીયો તમને દરરોજ સવારે મળી જાય અને તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ અમારી ચેનલ પર જોઈ શકો છો। સૌથી પહેલાં જોઈ લઈએ આજનું પંચાંગ। વિક્રમ સંવત 2077, જેઠ સુદ 14 અને વાર છે ગુરુવાર। હવે શરૂ કરીએ આજનું રાશિફળ। સૌથી પહેલી રાશિ છે મેષ રાશિ। આજે ગ્રહ ગોચર અનુકૂળ છે। તમારી મહેનત અને યોગ્યતાના બળે કોઈપણ મુશ્કેલ કાર્યોને પૂર્ણ કરવામાં તમે સમર્થ રહેશો। નજીકના મિત્રો તથા સંબંધીઓ સાથે પણ હળવા મળવામાં યોગ્ય સમય પસાર થઈ શકે છે। આજે તમારો મૂડ સારો રહેશે। આગળની રાશિ છે વૃષભ રાશિ। આજે અન્ય લોકોની ભૂલોને માફ કરવી તથા સંબંધોને યોગ્ય જાળવી રાખવામાં તમારી કોશિશ ખાસ રહેશે। સહયોગાત્મક વ્યવહારના કારણે સમાજમાં યોગ્ય માન સન્માન જળવાયેલું રહેશે। મિથુન રાશિ। આજે સમય ખૂબ જ અનુકૂળ છે। સ્વાસ્થ્યને લગતા સુધારાવાથી આજે પોતાને ઉર્જાવાન અનુભવ કરશો। અટવાયેલા કાર્યોને પૂર્ણ કરવાની પણ કોશિશ રહેશે। ઘરમાં પણ અનુશાસન અને વ્યવસ્થા યોગ્ય જાળવી રાખવામાં તમારું યોગદાન રહેશે। કર્ક રાશિ। આજે તમે તમારી અંદર વધારે જ ઉર્જા અને આત્મવિશ્વાસનો અનુભવ કરશો। હૃદયની જગ્યાએ દિમાગથી નિર્ણય લેવો તમારી ભાવુકતાનો કોઈ ખોટો ફાયદો પણ ઉઠાવી શકે છે। આધ્યાત્મિક ગતિવિધિઓમાં પણ આજે વિશેષ રસ રહેશે। આગળની રાશિ છે સિંહ રાશિ। આજે ઘર તથા વેપાર બંને જગ્યાએ યોગ્ય તાલમેલ જાળવી રાખવો। ઘરમાં સગા સંબંધીઓનું આગમન તથા મુલાકાત ઘરના વાતાવરણને સુખમય જાળવી રાખશે। સામાજિક ગતિવિધિઓમાં પણ યોગદાન આપવાથી તમારી છાપમાં નિખાર આવી શકે છે। કન્યા રાશિ। સંપૂર્ણ મનથી ઘરના બધા સભ્યો સાથે યોગ્ય તાલમેલ જાળવી રાખવાની કોશિશ કરશો। નજીકના મિત્રો સાથે પણ મોજ મસ્તીમાં સુખમય સમય પસાર થશે। ઘરમાં સુધારને લગતી યોજના બનશે। તુલા રાશિ। આજે આર્થિક સ્થિતિ સારી રહેશે। સામાજિક અને બહારની ગતિવિધિઓમાં સમય પસાર થવાથી નવી જાણકારીઓ પ્રાપ્ત થશે, જે લાભદાયક પણ રહેશે। ભાઈઓ સાથે સારા સંબંધ તમારા માટે દરેક પ્રકારની ઉન્નતિ આપશે। વૃશ્ચિક રાશિ। થોડા સમયથી આધ્યાત્મિક તથા ધાર્મિક ગતિવિધિઓમાં રસ લેવાથી તમારા સ્વભાવમાં પણ રચનાત્મક ફેરફાર આવી રહ્યો છે। દરેક કામને સહજ રીતે કરવાના કારણે કામ ખૂબ જ સુગમતાથી બનતા જશે। આગળની રાશિ છે ધન રાશિ। આજના દિવસે ઘર તથા વેપાર બંને જગ્યાએ સમજી વિચારીને નિર્ણય લેવો તમને સફળ કરશે। પ્રતિયોગિતાને લગતા મામલામાં પણ સફળતા મળી શકે છે। કોઈપણ ખર્ચ બજેટ પ્રમાણે કરવાથી આર્થિક સ્થિતિ સારી રહેશે। આગળની રાશિ છે મકર રાશિ। આજના દિવસે સામાજિક અને વ્યવસાયિક બંને જગ્યાએ તમારું વર્ચસ્વ રહેશે। કોઈપણ પરિસ્થિતિમાં તમે તમારું કામ કઢાવવામાં સક્ષમ રહેશો। વારસાગત સંપત્તિને લગતા મામલે આજે તમારી કોશિશ સફળ થઈ શકે છે, જે તમારા માટે લાભ કરતા હશે। કુંભ રાશિ। અત્યાર સુધી તમારી કાર્યશૈલીમાં પરિવર્તનને લગતી જે યોજના બની રહી હતી તેના ઉપર સંપૂર્ણ રીતે અમલ કરવાની જરૂરિયાત છે। તમારા કાર્યોને યોગ્ય રીતે કરવામાં તમે સક્ષમ રહેશો। આજના દિવસે રાજનૈતિક ક્ષેત્રમાં તમારા સંપર્ક થોડા મહત્વપૂર્ણ લોકો સાથે વધારે ગાઢ બની શકે છે। મીન રાશિ। આજનો દિવસ મિત્રો સાથે વાર્તાલાપ કરવામાં તથા મનોરંજનને લગતા કાર્યોમાં પસાર થશે। યુવાઓ પોતાના ભવિષ્યને લઈને સંપૂર્ણ રીતે ગંભીર અને એકાગ્ર રહી શકે છે। આર્થિક સ્થિતિને યોગ્ય જાળવી રાખવા માટે સમય ખૂબ જ અનુકૂળ છે, જે તમારા માટે લાભ કરતા હશે। તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું। જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। રાશિ યા જ્યોતિષને લગતી કોઈ પણ સમસ્યા હોય તો કમેન્ટ કરીને પૂછી શકો છો। સાથે સાથે ફ્રેન્ડ્સ, તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ જોવા માંગતા હો તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે, તેના ઉપર ક્લિક કરી વાર્ષિક રાશિફળ જોઈ શકો છો। અને વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખી દો અને તમે બીજા કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો તે પણ કમેન્ટ કરો। તો મિત્રો, મળી આવો બીજા નેક્સ્ટ વિડીયોમાં। આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ।